માય ડિયર ફ્રેન્ડ્સ. આજે આપણે વાત કરવાના છીએ ખાસ કરીને વસ્તી વિસ્ફોટ એટલે કે પોપ્યુલેશન એક્સપ્લોઝન છે એના માટે વાત કરવાના છે. અને એમાં પણ ખાસ કરીને જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે આગળના લેક્ચરને થોડું યાદ કરી લઈએ કે લાસ્ટ લેક્ચરમાં શું જોયું તો આપણે વાત કરતા હતા પ્રજનનિક સ્વાસ્થ્ય માટે. પ્રજનનિક સ્વાસ્થ્ય જે છે એને લઈને જ્યારે વાત કરીએ છીએ ત્યારે વસ્તી વિસ્ફોટ જે છે એ સૌથી અગત્યનો પોઈન્ટ કહી શકાય. કારણ કે અંતે તો વસ્તી જે છે એ જ આખું ભવિષ્ય છે, ભાવિ છે, કોઈ પણ રાષ્ટ્ર છે એનું નક્કી કરતું હોય છે. બરાબર. પોપ્યુલેશન હોય એ એક પોઝિટિવ સાઇન છે, પણ એની સાથે સાથે ઘણા ગેરફાયદા પણ છે. ફોર એક્ઝામ્પલ, પોપ્યુલેશન જેટલી વધારે પ્રમાણમાં વધે એટલું કોમ્પિટિશન છે હાઈ થાય સામાન્ય જરૂરિયાતો માટે. ફોર એક્ઝામ્પલ રોટી, કપડાં ઓર મકાન. બરાબર. તો એ જે છે એ પ્રોબ્લેમ હોઈ શકે. હવે એને લઈને જોઈએ તો આપણે થોડાક આંકડાકીય માહિતી છે એમનો અભ્યાસ કરીએ કે વર્લ્ડની અંદર અને ઇન્ડિયાની અંદર કેવી રીતે પોપ્યુલેશન ગ્રોથ છે, વસ્તી વૃદ્ધિ છે એ વધી રહી છે અને એને લઈને કયા કયા પડકારો હોઈ શકે અને એના નિયંત્રણ માટે બર્થ કંટ્રોલ માટે કઈ કઈ સ્ટ્રેટેજી અથવા તો કયા કયા તબક્કાઓ છે એમને અપનાવી શકાય એના માટે વાત કરવાની છે. બરાબર. હવે જોઈએ તો પાછલી શતાબ્દી જે છે એની અંદર જોઈએ તો વિકાસ જે છે એમાં લોકોની જીવન ગુણવત્તા છે એમની અંદર નોંધપાત્ર સુધારો થયો છે. બરાબર. ઓલ ઓવર આપણી જે જરૂરિયાતો છે, સગવડો છે, સ્વાસ્થ્યને લઈને ગુણવત્તા છે એની અંદર ખૂબ વધારો જોવા મળે છે. જેનું એક કારણ છે કે વસ્તી વિસ્ફોટની પ્રક્રિયા હાલના તબક્કે આપણને દુનિયામાં જોવા મળે છે. બરાબર. લગભગ તમે લાસ્ટ ગઈ સદીની વાત કરો, 1900ની સદી હતી, એની અંદર તમે જુઓ તો દુનિયાની વસ્તી કેટલી હતી તો કે 2 બિલિયન હતી, આખી દુનિયાની વસ્તી. બરાબર. જ્યારે 2000ની સાલની અંદર તમે વસ્તીની અંદર વધારો જુઓ તો એ વસ્તીની અંદર લગભગ 6 બિલિયન જેટલા લોકો છે એ જોવા મળે છે. જે તમે જુઓ તો અહીંયા આગળ ડબલ કરતાં પણ વસ્તી વૃદ્ધિ છે એ વધારે જોવા મળે છે. બરાબર. એના પછી 2011ની અંદર જોઈએ તો 2011ની અંદર વસ્તી જે છે એ 7.2 બિલિયન હતી. અહીંયા પણ જુઓ તો 10 વર્ષના સમયગાળાની અંદર તમે વૃદ્ધિ જુઓ છો એ ડબલ તો નહીં કહીએ પણ વૃદ્ધિ જે છે એ ઘણા બધા ખાસા પ્રમાણની અંદર વધી છે. હવે એની સાથે સાથે આપણે વર્લ્ડની સાથે ઇન્ડિયાનું સ્ટેટસ છે એને કમ્પેર કરીએ એટલે કે ભારતની અંદર વસ્તી વૃદ્ધિનો ગ્રાફ છે એ કેવા પ્રકારનો જોવા મળ્યો એ આપણે જોઈએ. તો હવે ભારતની અંદર અહીંયા આગળ જોઈએ તો ભારતમાં આઝાદીનો સમયગાળો હતો એટલે લગભગ 1947 આસપાસનો સમયગાળો હતો ત્યારે વસ્તી હતી 350 મિલિયન જેટલી. 2001ની સાલમાં જુઓ તો વસ્તી છે એ 1 બિલિયન જેટલી થઈ અને 2011માં 1.2 બિલિયન જેટલી વસ્તી જોવા મળી. જે હાલના તબક્કે પણ વસ્તી વૃદ્ધિ થઈ રહી છે. બરાબર. આની પાછળ 2 મુખ્ય કારણો હતા. કયા? તો કે એમની અંદર પહેલું માતાનો મૃત્યુદરની અંદર ઘટાડો થયો. બરાબર. શું થયું? માતાના મૃત્યુદરની અંદર ઘટાડો થયો. બીજું બાળ મૃત્યુદર છે એના અંદર પણ ખૂબ વધારે પ્રમાણમાં ઘટાડો થયો. ફરીથી આ બંને ફૂલ ફોર્મ યાદ રાખીશું, એક્ઝામની અંદર આપણને પૂછાઈ શકે MMR અને IMR. મેટર્નલ મોર્ટાલિટી રેટ MMR માતા મૃત્યુદર. બરાબર. અને ઇન્ફાન્ટ મોર્ટાલિટી રેટ એટલે કે IMR બાળ મૃત્યુદર. આ બંને જે છે એમની અંદર ખૂબ વધારે પ્રમાણમાં ઘટાડો થયો. હવે મૃત્યુદર ઘટે તો સામે સામે પ્રજનન વયની જે વ્યક્તિઓ હતી, બરાબર, એ પણ ખૂબ વધારે સંખ્યામાં અહીંયા જોવા મળી. તો 2 વસ્તુ થઈ, એક તો મૃત્યુદરની અંદર ઘટાડો થયો, બરાબર, અને બીજું શું થયું તો કે પ્રજનન સક્ષમ જે વ્યક્તિ હતા એની સંખ્યામાં વધારો થયો. તો આ 2 વસ્તુના કારણે શું થયું તો કે વસ્તી વૃદ્ધિ જે છે એમના માટે કંટ્રોલ રહ્યો નહીં. બરાબર. અને આની પાછળ જો સારી સગવડો આપવા પાછળ હોય તો આપણે વાત કરીએ મુજબ કે રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ કેર એટલે કે પ્રજનન અને બાળ સ્વાસ્થ્ય સંભાળ જે છે એમના કાર્યક્રમો છે એ ખૂબ સારી રીતે અસરકારક બન્યા, જેના કારણે વસ્તી વૃદ્ધિ જે છે એ અસરકારક રીતે ઘટાડવામાં આપણને ફાયદો કરે છે. બરાબર. હવે અહીંયા આગળ આ રિપ્રોડક્ટિવ એન્ડ ચાઇલ્ડ હેલ્થ કેર છે એમણે વસ્તી વૃદ્ધિ છે એને ઘટાડવા માટે ઘણા બધા પગલાઓ લીધા. બરાબર. અને એ પગલાઓ છે એ જોઈએ તો અહીંયા આગળ શું હતા, એમના સ્ટ્રેટેજીસ કયા કયા હતા એ વાત કરીએ. હવે એ ગણતરી મુજબ જોઈએ ને તો 2011ની સાલમાં વસ્તી વૃદ્ધિનો અહેવાલ હતો, એમાં શું હતું તો કે 2%થી પણ વસ્તી વૃદ્ધિ છે એ ઓછી થઈ. બરાબર. અને એ તમે કઈ રીતે કાઉન્ટ કરી શકો તો કે 1000 વ્યક્તિની અંદર દર વર્ષે 20 વ્યક્તિઓ છે એ એડ થતા હતા. બરાબર, ઉમેરાતા હતા. જે વસ્તી વૃદ્ધિનો દર જે છે એ ઘણો બધો આપણે ઝડપી કહી શકીએ અને નોંધપાત્ર રીતે પ્રગતિ થઈ છે એવું કહી શકીએ. બરાબર. હવે આમ જોઈએ ને તો 1000 વ્યક્તિની અંદર 20 વ્યક્તિ ઉમેરાય તો એ નહિવત જેવી સંખ્યા કહેવાય, એ પણ પર યર. પણ આ પણ એક ચેતવણીજનક સંદેશો છે. બરાબર. આને એટલું બધું લાઇટલી લઈ શકાય નહીં.
કારણ કે જેમ વસ્તી વૃદ્ધિ વધારે થશે એમ લોકોની સામાન્ય જરૂરિયાત કહીએ, પાયાની જરૂરિયાત કહીએ, એટલે કે ખોરાક, આશ્રય અને કપડાની જરૂરિયાત છે એ ખૂબ વધારે પ્રમાણમાં અછત તરફ દોરી જાય. અને આના કારણે કોઈ પણ રાષ્ટ્ર છે એના માટે ગંભીર પરિસ્થિતિ છે એ ઊભી થઈ શકે અને એના માટે ગંભીર પગલાં લેવા જોઈએ, જેના કારણે વસ્તી વૃદ્ધિ છે એને ઘટાડામાં લાવી શકાય. બરાબર છે. ઓકે, ખાસ કરીને આની અંદર વાત કરીએ તો ગવર્મેન્ટ છે એમના દ્વારા કેટલાક કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી કે જેના કારણે જન્મદરની અંદર નિયંત્રણ કરી શકાય. બરાબર. અને આ સમસ્યા છે એના માટે શું કર્યું તો કે ગર્ભ નિરોધક પદ્ધતિઓ છે એમના માટે પરિવારોને પ્રોત્સાહન આપવામાં આવ્યું. બરાબર. કારણ કે પહેલાંના ટાઈમની અંદર એ સંકુચિત પ્રણાલી ગણાતી, પણ એ પ્રચાર માધ્યમો છે એમના વડે પોસ્ટર્સ હોય કે પછી આપણા ઘરે આવતા કોઈ પણ પ્રકારના બિલ્સ છે એમની અંદર ચોક્કસ પ્રકારની જાહેરાત કરવામાં આવી. ફોર એક્ઝામ્પલ, અહીંયા આગળ તમને આપ્યું છે કે કોઈ એક ફોટોગ્રાફ આપેલો છે જેની અંદર એક દંપતી છે, એટલે કે પતિ અને પત્ની છે અને સાથે 2 બાળકો છે. બરાબર. અને એ પરિવાર જે છે એકદમ ખુશ હોય, હેપી હોય એવું દેખાડવામાં આવેલું છે. તો એનાથી એ શું સાબિત કરવા માંગે છે તો કે નાનું પરિવાર છે જેની અંદર બધાની જરૂરિયાત છે સંતોષાય છે, જેના કારણે એ લોકો સુખેથી રહી શકે છે. બરાબર. જેટલો મોટો પરિવાર એટલી જરૂરિયાતો વધારે લોકોની હોય અને એના કારણે અસંતોષ છે વધારે વ્યક્ત થાય અને પરિવાર છે એટલો બધો ખુશ રહી શકે નહીં. તો આના માટે એક સ્લોગન આપવામાં આવ્યું, અમે 2 અને અમારા 2, એટલે કે પતિ પત્ની જે છે એ બંને અને એમના 2 બાળકો જે છે એ આ રીતે સ્લોગન છે એ ગવર્મેન્ટ થ્રુ બહાર આપવામાં આવે. બરાબર. જેના કારણે લોકો જે છે એમની અંદર અવેરનેસ વધારે આવે. હવે આના અંદર જોઈએ તો આપણે એવા સિટીની અંદર રહેતા લોકો છે, બરાબર, જે યંગ છે અને જેમની અંદર દંપતી એટલે કે પતિ અને પત્ની બંને જોબ કરે છે, કામ કરવા માટે જાય છે, એમની અંદર જુઓ તો એક કોન્સેપ્ટ ક્લિયર થાય છે. એ લોકો માત્ર એક જ બાળકના ધોરણોને ધ્યાનમાં લે છે, એટલે કે અમે 2 પણ અમારું એક જ બાળક. બરાબર. એ પ્રકારની પ્રક્રિયા છે એ તમને જોવા મળે છે. હવે આને લઈને જો આપણે જોઈએ તો વૈધાનિક રીતે સ્ત્રી માટે લગ્ન માટેની ઉંમર 18 વર્ષની છે અને પુરુષ માટે 21 વર્ષની ઉંમર છે એને સ્ટાન્ડર્ડ ગણવામાં આવે છે. બરાબર. કે જે પરિવારના આયોજન માટે દંપતીને પ્રોત્સાહિત કરી શકાય એવા પ્રકારની વય છે એ નોંધવામાં આવેલી છે ગવર્મેન્ટની. બરાબર. અને આને લઈને જોઈએ તો ગર્ભ નિરોધક પદ્ધતિઓ છે એમને પણ આપણે વર્ણવી શકીએ છીએ જે અનિચ્છનીય ગર્ભ છે એમના ધારણને રોકી શકે. બરાબર. જેના માટેની અલગ અલગ પદ્ધતિ છે જે આપણે નીચે ડિસ્કસ કરીએ છીએ. બરાબર. નેક્સ્ટ એના પછી જોઈએ તો કે આદર્શ ગર્ભનિરોધકો છે એમનો ઉપયોગ કરવો અને એના હિતોનું રક્ષણ કરવું એ સૌથી સરળ આગળ જોઈએ તો અસરકારક પ્રવૃત્તિ બને એ આપણે ધ્યાનમાં લેવાનું છે. બરાબર. એક આદર્શ ગર્ભનિરોધક ઉપયોગ કરનારા હિતોનું રક્ષણ કરવાવાળું અને સરળતાથી પ્રાપ્ય હોય અને અસરકારક પ્રતિવર્તી નહિવત અથવા ઓછા પ્રમાણમાં આડઅસર દેખાડે એવા પ્રકારની આપણને પદ્ધતિઓની જરૂરિયાત છે. કારણ કે પોપ્યુલેશન એટલી બધી વધારે છે અને એની અંદર જુઓ કોઈ એવા પ્રકારના ગર્ભ નિરોધકો હોય કે જે કોઈ પણ હ્યુમન બિંગ છે એમની લાઈફને નુકસાન પહોંચાડે છે, સ્વાસ્થ્યને હાનિ પહોંચાડે છે, તો એ અંતે આપણને ખૂબ નુકસાન પહોંચાડી શકે છે. બરાબર. તો આના માટે આપણે શું કરી શકીએ તો કે આ ઉપરાંત એ ઉપયોગ કરવાની કામેચ્છા, ઉત્તેજના અને સંવનનમાં અવરોધરૂપ ન હોવું જોઈએ એ પણ એક ખૂબ અગત્યની વાત છે. કારણ કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન છે એમનું કહેવું એવું હતું કે શારીરિક રીતે, માનસિક રીતે પ્રજનનને લઈને કોઈ પણ પ્રકારની અરુચિ નહીં હોવી જોઈએ, તો જ એને આપણે પ્રાજનનિક સ્વાસ્થ્ય કહી શકીએ. બરાબર. તો જો આવા ગર્ભનિરોધકો છે એ આમાંની કોઈ પણ પ્રવૃત્તિ છે એમને અસરકારક કરતા હોય, બરાબર, તો એ પ્રકારના ગર્ભનિરોધકો હોવા જોઈએ નહીં. બરાબર. હવે આજકાલ જોઈએ તો વ્યાપક શ્રેણીમાં અસ્તિત્વ ધરાવતી હોય એવી ગર્ભનિરોધક પદ્ધતિઓ કઈ કઈ છે એના માટે વાત કરીએ. બરાબર. અને એનું વર્ગીકરણ જોઈએ થોડું. પહેલું જે છે કુદરતી પ્રણાલી અથવા તો પ્રણાલીગત પ્રકારે જે પદ્ધતિઓ અપનાવવામાં આવતી હતી એ. બીજું છે અવરોધ મેથડ. ત્રીજું છે અંતઃગર્ભાશય ઉપાયો એટલે કે ઇન્ટ્રાયુટેરાઇન ડિવાઇસીસ. આ તમારે યાદ રાખવું જરૂરી છે. IUDs છે એમનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે, ઇન્ટ્રાયુટેરાઇન ડિવાઇસીસ. અને ત્રીજું જે છે એ મોં દ્વારા લેવામાં આવતી ગર્ભ નિરોધક ગોળીઓ જેમને આપણે કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સ પણ કહીએ છીએ. એના પછી છે ઇજેક્ટેબલ્સ કે આરોપણ કરી શકાય કે વાડકા પદ્ધતિઓ છે એ. બરાબર. એટલે કે જે આપણે સામાન્ય રીતે ઓપરેશન્સ કહીએ છીએ. બરાબર. એની પણ અહીંયા આગળ વાત થાય છે. બરાબર. હવે સૌથી પહેલાં આજે આપણે વાત કરવાના છીએ કુદરતી પદ્ધતિઓ છે એમના માટે. અને કુદરતી પદ્ધતિઓ છે એમની અંદર તમને શું જોવા મળે છે તો કે કુદરતી પદ્ધતિઓ છે એમની અંદર આપણે જોઈએ તો સમાગમની પ્રક્રિયા દરમિયાન સામયિક સંયમ રાખવો એ એક પહેલી પદ્ધતિ છે. બરાબર.
ઓકે, એની અંદર પહેલાં જોઈએ તો આપણે ઋતુચક્ર છે એ ચેપ્ટર નંબર 3ની અંદર જોઈએ. અને ઋતુચક્રની અંદર આપણે એવું કંઈક જોયું હતું કે કોઈ પણ ઋતુચક્રનો સમયગાળો છે તો એમાં લગભગ તમે જુઓ તો 10થી લઈને 17મો દિવસ છે એ દરમિયાન સંવનનની પ્રક્રિયા એટલે કે પ્રજનનની પ્રક્રિયામાં ભાગ નહીં લેવો જોઈએ. આની પાછળનું મુખ્ય કારણ શું? તો કે તમને યાદ હોય તો 14મા દિવસનો સમયગાળો હતો, 14th ડેનો સમયગાળો હતો, બરાબર? તો એ 14મા દિવસનો સમયગાળો હતો ત્યારે મેક્સિમમ પ્રોબેબિલિટી સંભાવના હતી કે અંડકોષ જે છે એ અંડપિંડમાંથી મુક્ત થાય, લ્યુટેનાઇઝિંગ હોર્મોન છે એમનું પ્રમાણ વધવાના કારણે. એટલે અહીંયા આગળ 10થી 17 દિવસનો સમયગાળો શા માટે રાખ્યો છે? તો કે કોઈ પણ ફિઝિકલ સ્ટ્રેસ હોય કે માનસિક રીતે અસર થતી હોય તો એના કારણે કોઈ પણ સ્ત્રીની તાસીર પ્રમાણે અંડકોષ આવવાની પ્રક્રિયા કોઈકની અંદર વહેલા પણ હોય અને કોઈકની અંદર મોડી પણ હોય, બરાબર? પણ એ લગભગ 3થી 4 દિવસ ઉપર અને નીચે હોઈ શકે. એટલા માટે 10થી 17 દિવસનો સમયગાળો છે એ તમને આપવામાં આવેલો છે. એટલે આ સમયગાળા દરમિયાન જો અંડકોષ અને શુક્રકોષ છે એકબીજા સાથે ન મળે તો આ પ્રક્રિયા જે છે એ પ્રજનનની પ્રક્રિયાના અંતે ગર્ભધારણમાં શક્ય બનશે નહીં, બરાબર? તો કુદરતી સંયમ જે છે એ પહેલી પ્રક્રિયા છે કે જ્યારે અંડકોષ મુક્ત થવાનો છે માસિક ચક્ર દરમિયાન ત્યારે શુક્રકોષ છે એની સાથે ન મળે, બરાબર? તો એ પહેલું પ્રક્રિયા છે. નેક્સ્ટ એના પછી જોઈએ તો બીજી પ્રક્રિયા કઈ છે? બીજું પ્રક્રિયા જે છે એની અંદર બાહ્ય સ્ખલન અથવા તો સંવનન અંતરાલય છે એ એની બીજી પ્રક્રિયા કહેવાય. કોઇટસ ઇન્ટરપ્ટસ, બરાબર? આ એક બીજી પદ્ધતિ છે જેની અંદર શું થાય છે તો કે સંવનનની પ્રક્રિયા દરમિયાન વીર્ય સ્ખલનની પ્રક્રિયા એટલે કે સિમેન જે છે એમને યોનિ માર્ગની અંદર સ્ત્રાવ થવા દેવામાં આવતો નથી. યોનિ માર્ગની અંદર જ્યારે વીર્યનો સ્ત્રાવ થવાનો હોય એ પહેલાં જ બાહ્ય પ્રજનન અંગ પેનિસ જે છે, શિશ્ન જે છે એમને માતાના પ્રજનન તંત્ર છે, પ્રજનન અંગ છે એમની અંદરથી બહાર કાઢી લેવામાં આવે, જેના કારણે વીર્ય જે છે એટલે કે સિમેન જે છે એમની અંદર સ્ત્રાવ ન થાય. અને આ પ્રક્રિયા જે છે એમને એમના વડે શુક્રકોષ અને અંડકોષ છે એમના જોડાણની પ્રક્રિયા અટકાવી શકાય છે, બરાબર? તો આ બીજી એક પ્રક્રિયા હતી. એના પછીની ત્રીજી પ્રક્રિયા છે એને આપણે કહીએ છીએ દુગ્ધ સ્ત્રવણ એમેનોરિયા એટલે કે લેક્ટેશનલ એમેનોરિયા. હવે આ પદ્ધતિ શું છે? પર્ટિક્યુલરલી એને આપણે ઋતુચક્રની ગેરહાજરી કહીએ છીએ. દુગ્ધ સ્ત્રવણ એમેનોરિયા જે છે એ ફિમેલની અંદર એટલે કે માદાની અંદર જોવા મળે છે, બરાબર? હવે એની અંદર શું થાય તો કે તમને યાદ હોય તો ત્યારે મેં તમને પ્રોલેક્ટિન અંતસ્રાવ છે એમને એની અસર દેખાડી હતી મેં. અને પ્રોલેક્ટિનની સાથે સાથે બીજા બે અંતસ્રાવો છે એમને પણ આપણે ખાસ ધ્યાનમાં લીધેલા. પ્રોલેક્ટિન જે છે એની સામે વિરોધાભાસી હોય, એન્ટાગોનિસ્ટિક પ્રકારના અંતસ્રાવો હોય તો એ છે લ્યુટેનાઇઝિંગ હોર્મોન, બરાબર? અને એની સાથે સાથે તમે જુઓ તો ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન. આ બંને છે એ બંને એન્ટાગોનિસ્ટિક છે. ઇન શોર્ટ કહું કે અહીંયા આગળ અહીંયા આગળ તો પ્રોલેક્ટિન અને એની સામે ગોનેડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન છે બંને એકબીજાના વિરોધી અંતસ્રાવો છે. જો પ્રોલેક્ટિનનું પ્રમાણ વધારે હોય તો લ્યુટેનાઇઝિંગ હોર્મોન અને ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન છે એ બંને પોતાનું કાર્ય છે એ નહીં કરી શકે. તો જ્યારે બાળકનો જન્મ થાય છે, બરાબર? બાળકનો જન્મ થાય છે ત્યારબાદ તમે જુઓ છો કે એ સમયગાળા દરમિયાન દુગ્ધ સ્ત્રાવની પ્રક્રિયા છે એ સતત ચાલુ હોય, લેક્ટેશન પીરિયડ ચાલતો હોય, બરાબર? લગભગ તમે ગણો તો તાસીર પ્રમાણે ફિમેલની અંદર આ સમયગાળો છે 6 મહિના સુધીનો હોય છે, બરાબર? અને 6 મહિના સુધી સતત એમની અંદર દૂધના સ્ત્રાવની પ્રક્રિયા થતી હોય છે. અને 6 મહિના સુધી જ્યાં સુધી દૂધનો સ્ત્રાવ થાય છે ત્યાં સુધી ઋતુચક્ર છે એ હોતું નથી, કારણ કે ઋતુચક્ર છે એને જાળવવા માટે બે અંતસ્રાવ છે FSH અને LH. આ બંને અંતસ્રાવો છે એ ગેરહાજર હોય છે જ્યારે પ્રોલેક્ટિન અંતસ્રાવ છે એ હાજર હોય ત્યારે. તો આ બંને અંતસ્રાવો ગેરહાજર છે તો એના કારણે ઋતુચક્ર છે એ પણ ગેરહાજર હશે. ઋતુચક્ર ગેરહાજર છે એનો મતલબ કે અહીંયા આગળ અંડકોષ જે છે એ પણ નથી આવતો, અંડકોષ છે એ પણ અહીંયા આગળ ગેરહાજર છે. તો આ પ્રક્રિયા જે છે એમના વડે જો આ તબક્કો છે એની અંદર જો સંવનનની પ્રક્રિયા થાય, બરાબર, તો કોઈ પણ રીતે ગર્ભધારણની કોઈ તમે ધારણા કરી શકો નહીં, કારણ કે એ સમયગાળા દરમિયાન અંડકોષ આવતા નથી, ઋતુચક્રની ગેરહાજરી છે એટલા માટે, બરાબર. અને બીજી વસ્તુ એ પણ કે અહીંયા આગળ આ ઉપરોક્ત પદ્ધતિમાં જો કોઈ દવા અથવા સાધનોનો ઉપયોગ થતો નથી, તેથી તેની આડઅસરો નહિવત હોય છે અને આ નિષ્ફળ જવાનો દર છે એ ખૂબ ઊંચો છે, બરાબર. આ પદ્ધતિ જે છે એની અંદર તમને પર્ટિક્યુલરલી આ વાત કરવામાં આવે છે, બરાબર. નેક્સ્ટ એના પછી જોઈએ તો અવરોધક પદ્ધતિ છે, બરાબર, જેની અંદર અલગ અલગ પ્રકારે આપણે બાહ્ય અંતરાયો છે એમનો ઉપયોગ કરવાના છીએ, જેના માટે કદાચ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર વાત કરવાના છીએ. ઓકે.